હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આની ઠંડીમાં ખાવાની મજા પડે એવી ગરમા ગરમ એક પણ ટીપું તેલ વાપર્યા વગરની બાફેલી શીંગની ચટપટી ચાટ બનાવીશું. તો જો તમારી શીંગ બાફેલી હશે તો 2 થી 3 મિનિટમાં બનાવી તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. એના માટે મેં અહીંયા 1 કપ કાચા શીંગના દાણા લીધા છે. આપણે એને ધોઈ 2 કલાક જેવું પલાળી દઈશું. પલળી જાય તો આ રીતે ફૂલી જશે અને સોફ્ટ પણ થઈ જશે. પાણી નિતારી પ્રેશર કુકરમાં શીંગના દાણા ટ્રાન્સફર કરી દઈશું અને એમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. પ્રેશર નીકળી જાય એટલે આ રીતે તમે જોઈ શકો છો શીંગ એકદમ સોફ્ટ એવી 3 વિસલે આવી થઈ જશે. તો શીંગ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. આપણે એને સાઈડમાં મૂકીશું અને ઢાંકીને જ રાખીશું. ગરમ ગરમ હોય ત્યારે જ સર્વ કરવાની છે. એક બાઉલ લેશું, એમાં થોડું અમથું મીઠું, તો હું અહીંયા ડુંગળી અને ટમેટાં વાપરી રહી છું એના ભાગનું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું એટલે મીઠું પીગળી જાય અને ચાટ મસાલો પણ મિક્સ થઈ જશે. તો આ રીતે લીંબુના રસમાં આવો મસાલો તૈયાર થઈ ગયો. 1 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા વધારે પણ ઉમેરી શકો છો અને 1 નાની ડુંગળી ઝીણી કાપેલી ઉમેરીશું. અહીંયા ડુંગળી ન ખાતા હોય તો કોબી અડધો કપ જેટલી ઝીણી કાપીને ઉમેરી દેવાની. અડધું નાનું ટમેટું ઝીણું કાપીને ઉમેરી દઈશું. તો હું 2 ભાગમાં શીંગની ચાટ બનાવી રહી છું એટલે અડધી શીંગની ચાટ આમાં ઉમેરીશું. બાકી સેમ મસાલો મેં બીજી બાઉલમાં પણ રેડી કર્યો છે. અડધી બાફેલી શીંગ ઉમેરી દઈશું અને ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરવાની અને મિક્સ કરી દઈશું. તો ગરમ ચટપટી ટેસ્ટી એવી ખાસ કરીને શિયાળામાં તમને આ બાફેલી શીંગની ચાટ બહુ જ ભાવશે અને જો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો આ રીતે એકદમ સારી રીતે લાલ મરચું અને મસાલાથી શીંગના દાણા કોટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી અને ગરમ ગરમ હોય ત્યારે જ તરત જ તમે સર્વ કરો. અને એ જ રીતે મેં બીજા મસાલા મિક્સ કરી અને બીજા બાઉલમાં પણ ગરમ ગરમ બનાવી લઈશ અને તરત જ સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. સાથે લીંબુનું સ્લાઇસ મૂકીશું એટલે કોઈને વધારે ખાટું જોવે તો એ લોકો પણ ખાઈ શકે. તો ચટપટી ટેસ્ટી એવી આ બાફેલી શીંગની ચાટની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.